નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગુજરાતીઓના લગ્ન પ્રસંગમાં હોય તેવી એકદમ ટેસ્ટી અને ચટપટી એવી ક્રિસ્પી કટલેસ। તે ખૂબ ઝડપીથી બની જાય છે અને લગ્ન પ્રસંગમાં કઈ રીતે બનાવે તે સ્ટાઇલથી બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી અને તેલ પણ નહીં ભરાય। તો ચાલો ઝટપટ એવી કટલેટ બનાવવાનું શરૂ કરીએ। કટલેટ બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કડાઈ લઈ લઈશું। તેમાં 1 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ એડ કરી દઈશું। તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે વઘારમાં 1 ટેબલસ્પૂન જેટલા કાચા તલ એડ કરી દઈશું। હવે તેમાં 1/2 ટેબલસ્પૂન લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને તેલમાં સારી રીતે સાંતળી લઈશું। હવે આપણે વઘારમાં બાફીને અધકચરા મેશ કરેલા વટાણા એડ કરી દઈશું। તમારે ગાજર, કેપ્સિકમ, બીન્સ એ બધું એડ કરવું હોય તો એ પણ કરી શકો છો। હવે તેમાં 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન તીખું લાલ મરચું એડ કરી દઈશું અને વઘારમાં સારી રીતે મિક્સ કરી લઈશું। ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, જેથી આપણા મસાલા દાઝી ના જાય। સારી રીતે સાંતળી લીધું છે। હવે આપણે તેને ટોટલી ઠંડુ કરી લઈશું। મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે। હવે તેને એક સ્ટીલના વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું। હવે આપણે મિશ્રણમાં બાફીને ઠંડા કરેલા 500 ગ્રામ બટાકાને મેશ કરીને એડ કરી દઈશું। બટાકાને યુઝ કરતાં પહેલાં ઠંડા કરી લેવા, જેથી તેમાંથી મોઈશ્ચરનો ભાગ જતો રહે। હવે તેમાં 1/2 ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર, 1/2 ટેબલસ્પૂન લીલી વરિયાળી। કટલેટમાં વરિયાળી તથા તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે તેને સ્કીપ ના કરવો। હવે તેમાં 1/2 ટીસ્પૂન ગરમ મસાલો, 1/2 ટેબલસ્પૂન દળેલી ખાંડ। અહીં આપણો વઘાર ઠંડો હોવો જોઈએ, નહીંતર જો ખાંડ એડ કરીશું તો તેમાં પાણી વળશે અને મિશ્રણ આપણું ઢીલું થઈ જશે। ખટાશ માટે 1/2 ટેબલસ્પૂન આમચૂર પાવડર। આપણી ગુજરાતી કટલેટ સ્વાદમાં ચટપટી હોય છે, એટલા માટે તેમાં ગળપણ, તીખાશ અને ખટાશને બેલેન્સ કરીને એડ કરવું। હવે તેમાં 3 ટેબલસ્પૂન તપકીનો લોટ એડ કરી દઈશું, જેને આરારૂટ પાવડર કહેવામાં આવે છે। તપકીના લોટની જગ્યાએ તમે કોર્નફ્લોર, ચોખાનો લોટ, શેકેલો બેસન પણ એડ કરી શકો છો, પરંતુ સૌથી બેસ્ટ રિઝલ્ટ તપકીના લોટથી આવે છે। અને હવે તેમાં 3 ટેબલસ્પૂન બ્રેડ ક્રમ્સ એડ કરી દઈશું। અહીં મેં બ્રેડને ડ્રાય રોસ્ટ કરીને તેનો પાવડર બનાવી લીધો હતો। તમે તેની જગ્યાએ રેડીમેડ જે ટોસ્ટ આવે છે તેનો પાવડર બનાવીને પણ યુઝ કરી શકો છો। અને હવે તેમાં ઘણી બધી કોથમીરની ભાજી એડ કરી દઈશું। હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું। જો આ સમયે તમારું મિશ્રણ બાઇન્ડ ના થતું હોય તો તમે વધારે તપકી લોટ એડ કરી શકો છો। મિશ્રણને મેં સરસ રીતે બાઇન્ડ કરી લીધું છે। હવે હાથમાં જરા તેલ લગાવી દઈશું અને આપણે કટલેટનું જે મોલ્ડ હોય એ સાઇઝના રાઉન્ડ બોલ બનાવી લઈશું। સેમ આ રીતે આપણે બીજા બધા બોલ્સને પણ બનાવી લઈશું। હવે આપણે કટલેટને કોટ કરવા માટે એક પાવડર બનાવી લઈશું। તો એ માટે 4 ટેબલસ્પૂન બ્રેડ ક્રમ્સ અને 2 ટેબલસ્પૂન તપકીનો લોટ એડ કરીશું અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું। અહીં મેદાની સ્લરી બનાવવાની બિલકુલ જરૂર નથી। હલવાઈ લોકો જે બનાવે છે તે ફક્ત આ 2 વસ્તુની મદદથી જ કોટ કરે છે। આપણે જે મિશ્રણના બોલ્સ બનાવીને રાખ્યા છે તેને સૌપ્રથમ આ પાવડરમાં કોટ કરીશું અને હવે એક કટલેટનું મોલ્ડ લઈશું। તેમાં આપણે આલુવાળું જે સ્ટફિંગ છે તેને મૂકીને હાર્ટ શેપની કટલેટ બનાવી લઈશું। ઉપરથી જે વધારાનું મિશ્રણ હોય તેને નીકાળી દઈશું અને તેને કાળજીપૂર્વક ડીમોલ્ડ કરી દઈશું। કટલેટને ડીમોલ્ડ કર્યા પછી હવે આપણે તેને ફરીથી બ્રેડ ક્રમ્સ તથા તપકીના લોટમાં કોટ કરી લઈશું।
જેથી કટલેટનું આઉટર લેયર એકદમ સરસ ક્રિસ્પી બને. મેં એક કટલેટને બનાવીને રેડી કરી લીધી છે. સેમ આ રીતે આપણે બાકીની કટલેટ પણ બનાવી લઈશું. જો તમારી પાસે હાર્ટ શેપનું મોલ્ડ ના હોય તો તમે તેને સિમ્પલ રાઉન્ડ શેપની કટલેટ પણ બનાવી શકો છો. મેં બધી જ કટલેટને બનાવીને રેડી કરી લીધી છે. હવે આપણે તેને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા રાખી દઈશું. કટલેટને ફ્રાય કરવાની પણ ટેકનિક છે. જો તમે પ્રોપર રીતે ફ્રાય નહીં કરો તો તે તેલમાં છૂટી પડી જશે. હવે આપણે એક ઝારામાં જેટલી કટલેટ આવતી હોય તેટલી અરેન્જ કરી દઈશું. મેં 4 કટલેટ ઝારામાં રાખી દીધી છે અને અહીં આપણું તેલ ઇનફ ગરમ થઈ ગયું છે. ઝારાને હવે આપણે સૌપ્રથમ તો ઉપર નીચે કરતા જઈને તેલમાં ડીપ કરીશું. જો તમે ડાયરેક્ટ કટલેટને તેલમાં એડ કરશો તો કટલેટ છૂટી પડી જવાના ચાન્સીસ હોય છે. એટલા માટે તેને ઝારામાં આ રીતે લઈને જ ફ્રાય કરવી. તથા તપકીનો લોટ હોય છે તે કટલેટને બાઇન્ડ કરી રાખે છે. આપણે તેને કટલેટ બનાવતી વખતે પણ યુઝ કર્યો છે તથા તપકીના લોટથી તેને કોટ પણ કરી છે. એટલા માટે આપણી કટલેટનું રિઝલ્ટ આજે પરફેક્ટ આવ્યું છે. કટલેટને હંમેશા મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર જ ફ્રાય કરવી. જો તમે તેને સ્લો ગેસની ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો તેમાં તેલ ભરાઈ જશે. આપણી કટલેટ હવે ડાર્ક કલરની થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે અને બબલ્સ આવતા પણ ઘણા ઓછા થઈ ગયા છે. હવે આપણે તેને એક ટિશ્યુ પેપર ઉપર નીકાળી દઈશું જેથી વધારાનું તેલ એબ્ઝોર્બ કરી લે. સેમ આ રીતે આપણે બાકીની કટલેટને પણ તળી લઈશું. મેં કટલેટની બીજી બેચ પણ તળીને રેડી કરી છે. તમે જોઈ શકો છો કે જરા પણ તૂટી નથી અને વિખરાઈ બી નથી. એકદમ પરફેક્ટ કટલેટ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. કટલેટની સાથે આપણે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણીને સર્વ કરી લઈશું. ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઘરે કઈ રીતે બનાવવી તેની રેસીપી મેં ઓલરેડી ચેનલ ઉપર બતાવી દીધી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ શેર કરી દઉં છું, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો છો. તો છે ને કટલેટ બનાવવી એકદમ સરળ. તમે પણ આ પરફેક્ટ ઇન્ગ્રેડિયન્ટ્સ તથા માપથી કટલેટ ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.